ગુડ મોર્નિંગ જય શ્રી કૃષ્ણ, કેમ છે બાળકો? મજામાં ને? વેરી ગુડ. ચાલો આજે આપણે કલર વિશે ભણવાનું છે, તો તમે બધા તમારી કલરની જોતી ખોલો બાળકો. ચાલો આજે આપણે કલર વિશે ભણવાનું છે, તો બધા કલર જોતી ખોલે. તેમાં આપણે આવ્યા છીએ પાઠ બે. આજે નવો પાઠ શરૂ કરીએ છીએ. પાઠ છે બે. પાઠનું નામ છે દાદા ખોવાયા છે. શું છે? દાદા ખોવાયા છે. દાદા ખોવાયા છે. ચાલો આજે ભણીએ આપણે પાઠ બે. બધા બાળકો પેજ નંબર 16 ખોલો પહેલા. વેરી ગુડ, ખોલી લીધો ને. ચલો પહેલો પ્રશ્ન છે, ચાલો ગીતડું ગાઈએ. શું છે પેલો? ચાલો ગીતડું ગાઈએ. અકલમ ચકલમ ચમચમ, બાળક બોલે બમ બમ. અકલમ ચકલમ ચમચમ, બાળક બોલે બમ બમ. ચકલમ પકલમ પમ પમ, બાળક બોલે બમ બમ. ચકલમ પકલમ પમ પમ, અને બાળક બોલે બમ બમ. મકલમ ટકલમ ટમ ટમ, બાળક બોલે બમ બમ. મકલમ ટકલમ ટમ ટમ, બાળક બોલે બમ બમ. નીચે આપ્યું છે, ધ્યાનથી જુઓ આ ચિત્ર શેનું છે. દેખાય છે આ ચિત્ર શેનું છે બાળકો? મેળાનું છે, મેળાનું. ચાલો જોઈએ પેજ નંબર 17 ઉપર વાતચીત કરો. પ્રશ્ન 1, આ ચિત્રમાં શું શું દેખાય છે તમને બાળકો? શું દેખાય છે? એક ચકડો છે, પછી મીઠાઈની દુકાન છે, રમકડાની દુકાન છે, ફુગાન છે, નિશાન તાપવાનું છે તે જગ્યા છે, મોતનો ગોળ છે, અને બધા આઈસ્ક્રીમ ને બધું ખાય છે. દેખાય છે તમને? જુઓ, પછી સૌથી મોટા ચકડોની બાજુમાં શું છે? સૌથી મોટો ચકડો દેખાય છે તમને? જુઓ, ચોપડીમાં મોટો ચકડો છે, તેની બાજુમાં શું છે? મોતનો ગોળ છે. પછી આ બાજુ મીઠાઈની દુકાન છે. ચિત્રમાં શાની દુકાન જોવા મળતી નથી? ચિત્રમાં શેની દુકાન નથી દેખાતી તમને? જો મીઠાઈની અને રમકડાની છે, બીજી એક દુકાન નથી. તો તમે એક નામ લખી શકો છો કે ચિત્રમાં આ દુકાન જોવા નથી મળતી. કપડાની દુકાન નથી, તમે લખી શકો ચકડો એટલે મેળામાં કપડાની દુકાન નથી. તમે આવી દુકાનો બીજી ક્યાંય જોઈ છે? જોયું તો હા. તમે મેળો જોયો છે? ક્યાં જોયો છે? તમે મેળામાં ગયા છો બાળકો? વેરી ગુડ. કઈ જગ્યાએ ગયા છો તે લખવાનું છે, બોલવાનું છે. એ મેળામાં તમે શું જોયું હતું? તમે મેળામાં ગયા ત્યાં શું જોયું હોય? ચકડોળ જોયું હોય, મોતનો કૂવો હોય, રમકડાની દુકાન હોય, અલગ અલગ રાઇડ્સ બધી જોઈ હોય, તે કહેવાનું છે. તમે મેળામાં શાની દુકાન કરો? તમને આવું મેળો દુકાન કરવાની કે તો તમે શેની દુકાન કરો તે કીધું છે. તમે મેળામાં કેવા ચકડોળમાં બેસવાનું પસંદ નહીં કરો? કેવો ચકડો હોય તો તમે ન બેસો તમે, તે કહેવાનું છે. ચાલો નીચે આપ્યું છે, વાંચો અને છેકો. શું આપ્યું છે? વાંચો અને છેકો. જો હું લખું તે તમારી ચોપડીમાં લખેલ છે. ચિત્રમાં ચાર દુકાન છે. ચિત્રમાં ચાર દુકાનો છે એવું લખ્યું છે. જો તો તમે ચિત્ર જોવો, મેં કેટલી દુકાન છે? ચલો જોવો બધા બાળકો, ચિત્રમાં ચાર દુકાન છે. મને તો બે દુકાન દેખાય છે, તો શું ચેકવાનું? ચાર. ચલો બીજું જોઈએ. મેળામાં મીઠાઈની દુકાન નથી. મેળામાં મીઠાઈની દુકાન છે, બાબા નથી આપ્યું તો નથી શેકી નાખીએ. મેળામાં મીઠાઈની દુકાન નથી, આમાં નથી આપ્યું છે, તેની ઉપર શેકો મળ્યો. મેળામાં મીઠાઈની દુકાન છે. મેળામાં જોકર દેખાય છે. મેળામાં શું લખ્યું છે? મેળામાં જોકર દેખાય છે. તમને દેખાય છે કે ચિત્રમાં જુઓ તો? મેળામાં કે જોકર દેખાય છે? નથી દેખાતો, તો જોકર વચ્ચે કવાલી દો. ચાર નંબર જોઈએ. એક જ દુકાનમાં રમકડા મળે છે. એક જ દુકાનમાં રમકડા મળે છે. એક જ
दुकान में रमकड़ा होए छे जो नीचे तमने एक જ દુકાન છે એમાં રમકડા મળે છે કે જાજી બધી દુકાનો છે જાજી બધી છે પણ નથી એક પછી કોમારી ગયો આગળ જોઈએ 5 નંબર મેળામાં નિશાન રાખવાની દુકાન નથી તો મને તો દેખાય છે નિશાન રાખવાની દુકાનો જો નિશાન રાખે છે ફુગામાં મેળામાં નિશાન રાખવાની दुकान नथी नथी छे ત્યાં પછી એક કોમા દે દુકાન છે આગળ છે નંબર જોઈએ એક દુકાનમાં કપડાનું સેલ છે એક દુકાનમાં કપડાનું સેલ છે એવું લખેલ કે છે નહીં એક દુકાનમાં કપડાનું સેલ છે ત્રીજી વાર તો ચલાવે છે ગીત ગાઓ શું આપ્યું છે આગળ ગીત ગાઓ ચલો ચોકડીમાં બધા જોઈએ પાછળ મારી સાથે તમે બધા ગીત ગાજો ચાલો જોવા જઈએ મેળો ચાલો જોવા જઈએ ચાલો એક સાથે ગાઈએ બધા ચાલો જોવા જઈએ મેળો ચાલો જોવા જઈએ મેળામાં મજા કરીશું ચાલો જોવા જઈએ ચાલો જોવા જઈએ મેળો ચાલો જોવા જઈએ મેળામાં મજા કરીશું ચાલો જોવા જઈએ મેરા માજે સુસુ કરશું મેરા માજે સુસુ કરશું ચક્કર ચક્કર ચકડોળમાં ફરશું ચાડા પાડા હાથી પર બેસ ચક્કર ચક્કર ચકડોળમાં ફરશું ચાડા પાડા હાથી પર બેસ ચાલો જોવા જઈએ મેરો ચાલો જોવા જઈએ મેરા માજે સુસુ ખાશું મેરા માજે સુસુ ખાશું તીખી મીઠી બેર ખાશું ઠંડો ઠંડો આઈસ્ક્રીમ ખાશું તીખી મીઠી બેર ખાશું ઠંડો ઠંડો આઈસ્ક્રીમ ખાશું ચાલો જોવા જઈએ મેળો ચાલો જોવા જઈએ મેરા માજે શું શું લેશું મેરા માજે શું શું લેશું બહેન માટે બંગડી લેશું ભાઈ માટે ભમરડો લેશું બહેન માટે બંગડી લેશું ભાઈ માટે ભમરડો લેશું ચાલો જોવા જઈએ મેળો ચાલો જોવા જઈએ ચાલો
ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ મેળામાં જઈશું શું લઈશું, મેળામાં જઈશું શું લઈશું, મમ્મી માટે માળા લઈશું, મમ્મી માટે માળા લઈશું, પપ્પા માટે પાકીટ લઈશું, પપ્પા માટે પાકીટ લઈશું, ચાલો જોવા જઈએ મેળો, ચાલો જોવા જઈએ. જો વાતચીત આ ગીતની કઈ રીતે ગાવી તમને ખૂબ ગમી હતી? આ મેળામાં જઈને તમે શું કરશો? મેળામાં તમે ખોવાઈ જાઓ તો કોને મળશો? તે પ્રશ્નના જવાબ બોલવાના છે. ચલો તમને કઈ રીતે ગમે છે? મને ગમે છે ચાલો મેળો જોવા જઈએ. બીજું છે આ મેળામાં જઈને તમે શું કરશો? તો આ મેળામાં જઈને ચકડોળ પર બેસશો, જાડા પાડા હાથી જોશો, તીખી મીઠી ભેળ ખાશું, ઠંડો ઠંડો આઈસ્ક્રીમ ખાશું, બેન માટે બંગડી લેશું, ભાઈ માટે ભમરડો લેશું, મમ્મી માટે માળા અને પપ્પા માટે પાકીટ લેશું. મેળામાં તમે ખોવાઈ જાઓ તો કોની પાસે જશો? કોને મળશો તમે? નીચે આપ્યું છે હા કે ના લખો. શું આપ્યું છે? હા કે ના લખવાનું છે. ચલો જોઈએ. હા કે ના લખો. મેળામાં તરવાનું છે. આપણે ગીત ગાઈ તેમાં તરવાનું હતું તો ના, તો પેલામાં આવશે ના, મેળામાં તરવાનું નથી. ચલો હું ખાલી જવાબ લખું છું, વાક્ય ચોપડી માંથી વાંચું છું, તો તમે બધા પણ જવાબ પર લખજો તમારી ચોપડી માં. મેળામાં કરવાનું છે ના, પેલામાં જવાબ આવશે ના. જો અહીંયા લખું છે મેળામાં કરવાનું છે, આપણે ગીતમાં ક્યાંય આવ્યું નથી, તો અહીંયા જવાબ આવશે ના. તો તમે બધા લખો ના. બીજું છે મમ્મી માટે બંગડી લેવાની છે. મમ્મી માટે બંગડી લેવાની હતી કે બહેન માટે? બહેન માટે. તો બીજામાં જવાબમાં લખો ના. મમ્મી માટે બંગડી લેવાની નથી, બહેન માટે લેવાની છે. આગળ છે મારા માટે ભમરડો લેવાનો છે. મારા માટે ભમરડો લેવાનો હતો, ભાઈ માટે લેવાનો હતો? ભાઈ માટે. તો અહીંયા આવશે ના. આગળ છે ભેળ ખાવા જવાનું નથી. ભેળ તો આપણે ખાવાનું છે તીખી મીઠી, તો અહીંયા એમ લખ્યું છે ભેળ ખાવા તો ના, આપણે ભેળ ખાવા જવાનું છે. અમે નથી તેની જગ્યાએ જવાનું છે. છેલ્લે છે ચકડોળમાં બેસવાનું છે. તો ચકડોળમાં બેસવાનું હતું તો હા, નીચે લખો ચકડોળમાં બેસવાનું છે. ચકડોળમાં બેસવાનું છે. પછી જો અહીંયા છે મેળામાં ખરીદી કરવાની નથી, તો આપણે મેળામાં શું કરવા જવાનું છે? ખરીદી કરવાની છે. તો અહીંયા પણ ના આવશે, મેળામાં ખરીદી કરવાની છે. મેળામાં ખરીદી કરવાની નથી જગ્યાએ છે આવે, અહીંયા પણ ના લખીએ. આગળ છે ભાઈ માટે આઈસ્ક્રીમ લેવાનો છે. ભાઈ માટે આઈસ્ક્રીમ નથી લેવાનો, બધા આઈસ્ક્રીમ ખાવાનો છે. અહીંયા લખો ના, ભાઈ માટે આઈસ્ક્રીમ છે. પપ્પા માટે પાકીટ લેવાનું છે. તો પપ્પા માટે પાકીટ લેવાનું છે, હા લખો હા. પપ્પા માટે પાકીટ લેવાનું છે. આગળ છે ઘોડા પર બેસવાનું છે. તો ના, ઘોડા પર બેસવાનું નથી, ઘોડા પર બેસવાનું છે.
ચાલો આજે અહીંયા સુધી આપણે પૂર્ણ કરીએ છીએ 19 નંબરનું પેજ હવે કાલે ભણીશું તો અહીંયા સુધી તમે આ માણા લખી લો